નમસ્તે, ડાયટ યોગા અને આયુર્વેદા ચેનલમાં હું ડૉક્ટર ધારા તમારું સ્વાગત કરું છું. આજે હું તમને આયુર્વેદિક શેમ્પૂ ઘરે બનાવવાની રીત જણાવીશ, જે લાંબા સમય સુધી સાચવીને રાખી શકાય છે. આ સિવાય આ શેમ્પૂ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતી બધી વસ્તુઓની માત્રા, ફાયદા અને સાઇડ ઇફેક્ટ પણ જણાવીશ. તમારા વાળની તકલીફ અને વાળના પ્રકાર અનુસાર તમે જે તે ઘટકની માત્રા વધારી શકો છો અથવા તો એને સ્કીપ પણ કરી શકો છો. આ શેમ્પૂ બનાવવા માટે સૌથી પહેલા તમારે 25 ગ્રામ શિકાકાઈનો પાવડર લેવાનો છે. શિકાકાઈમાં વિટામિન એ, વિટામિન સી, વિટામિન ઈ અને વિટામિન કે હોય છે, જે વાળનું તૂટવું અને ખરવું ઓછું કરે છે. શિકાકાઈ નવા વાળને જલ્દીથી ગ્રો કરવા માટે મદદ કરે છે. શિકાકાઈ વાળના નેચરલ ઓઇલ અને પીએચને જાળવી રાખે છે અને માથાની ગંદકી સાફ કરે છે. શિકાકાઈથી આંખો બળે છે અને અસ્થમાવાળા લોકોને ઇરિટેશન પણ થઈ શકે છે. માટે જો તમને અસ્થમા હોય તો શિકાકાઈને શેમ્પૂમાં એડ ના કરતા. 50 ગ્રામ રીઠા પાવડર. અરીઠા પ્રાકૃતિક ક્લિન્ઝરના રૂપમાં ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે તેમાં સેપોનિન હોય છે, જે ફોમિંગ એજન્ટના રૂપમાં કામ કરે છે. આ સિવાય અરીઠાનું કીટાણુનાશક ગુણ ખોડા અને જૂને અટકાવવા માટે પણ ઉપયોગી છે. જેમને કેમિકલ ફોમિંગ એજન્ટ પેરાબેન અને સલ્ફેટથી એલર્જી હોય એ લોકો અરીઠાનો ઉપયોગ કરી શકે છે. જો અસ્થમાની તકલીફ હોય તો શિકાકાઈને સ્કીપ કરીને માત્ર અરીઠા પણ તમે ઉમેરી શકો છો. 25 ગ્રામ આમળાનો પાવડર લેવાનો છે. આ શેમ્પૂ ડ્રાય બનશે, માટે વધારે પડતી વસ્તુ આપણે પાવડરના ફોર્મમાં જ યુઝ કરશું. આમળા એન્ટીઓક્સિડન્ટ અને જીવાણુરોધી છે, જે ખોપડીને પોષણ આપે છે, વાળની મજબૂતી વધારે છે, લંબાઈ વધારે છે અને સમયથી પહેલા સફેદ થતા રોકે છે. તમે આમળાનો જ્યુસ પણ લઈ શકો છો. વાળ માટે શું ખાવું જોઈએ એ માટેના વિડીયોની લિંક્સ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. શિકાકાઈ અને આમળા બંને જ વાળને કાળા કરે છે, માટે જો તમારા વાળનો કલર બ્રાઉન હોય તો શિકાકાઈ અને આમળાનો ઉપયોગ ના કરતા. માત્ર શિકાકાઈ અને અરીઠાનો ઉપયોગ કરવાથી વાળ ડ્રાય થઈ શકે છે. આ બંને પ્રાકૃતિક ક્લિન્ઝર છે, પરંતુ તેમાં પોષક તત્વો નથી હોતા. આ માટે તમારે શેમ્પૂ બનાવવા માટે બીજી કેટલીક વસ્તુઓ ઉમેરવી પડશે. જાસૂદ એમિનો એસિડ અને વિટામિન સી થી ભરપૂર છે. તે સ્કેલ્પની નીચે બ્લડ સર્ક્યુલેશન વધારે છે, વાળની લંબાઈ વધારે છે અને વાળને કન્ડિશનર કરે છે. જાસૂદના ફૂલનો પાવડર 25 ગ્રામ લેવાનો છે. નહીં તો આપ 6 થી 8 જાસૂદના પાંદડા અને 2 ફૂલને ક્રશ કરીને શેમ્પૂ વાપરતી વખતે એમાં ગાળીને ઉમેરી શકો છો. લીમડાના પાંદડાનો એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ, એન્ટીફંગલ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ જગવિખ્યાત છે. કડવો લીમડો વાળમાં ખોડો અને જૂને રોકે છે. આ સિવાય સમયથી પહેલા વાળનું સફેદ થવું અને ખરતું પણ અટકાવે છે. કડવા લીમડાનો પાવડર 25 ગ્રામ લેવાનો છે. 25 ગ્રામ તુલસીનો પાવડર પણ એડ કરવાનો છે. તુલસી વિટામિન કે અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, જે વાળનું ડ્રાયનેસ અને ખોડાને દૂર કરે છે. જે વસ્તુ પાવડરના ફોર્મમાં અવેલેબલ ના હોય અને લીલા પાંદડા ઇઝીલી અવેલેબલ હોય તો તમે એને ગ્રાઇન્ડ કરી ગાળીને શેમ્પૂ વાપરતી વખતે એડ કરી શકો છો. 25 ગ્રામ મેથી દાણાનું ચૂર્ણ. આ બીજ પ્રોટીન, એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લામેટરીના ગુણોથી ભરપૂર છે, જે પાતળા વાળ, વાળનું ખરવું, ખોડો અને ડ્રાયનેસને ઠીક કરે છે. જો મેનોપોઝ રજો નિવૃત્તિને કારણે વાળ ખરતા હોય તો પણ મેથીમાં રહેલું એસ્ટ્રોજન વાળને પતલા થતા રોકે છે. 25 ગ્રામ ગુલાબનો પાવડર અથવા તો રોઝ વોટર, જે શેમ્પૂ યુઝ કરતી વખતે તમે એમાં એડ કરી શકો છો, જે ઓઇલનેસ અને ડેન્ડ્રફને દૂર કરે છે. આ સિવાય ગુલાબના એન્ટી ઇન્ફ્લામેટરી ગુણને કારણે સોરિયાસિસ અને એક્ઝિમા જેવી બીમારીઓમાં પણ ફાયદેમંદ છે. વાળની પીએચને સંતુલિત રાખવામાં ગુલાબ મદદ કરે છે. કેટલાક લોકોને ગુલાબ જળથી પણ એલર્જી થઈ શકે છે. આ માટે માત્ર થોડી માત્રામાં ગુલાબ જળને હાથ પર લગાવીને 24 કલાક સુધી છોડી દો. જો આ જગ્યા પર બળતરા, લાલીમા, ચુભન કે ઇરિટેશન થાય તો ગુલાબને શેમ્પૂમાં એડ ના કરતા. 25 ગ્રામ બ્રાહ્મી પાવડર, જે વાળને પોષણ આપે છે, ઓક્સિજન અને પોષક તત્વો માથામાં વધારે માત્રામાં લઈ જવા માટે પ્રોત્સાહિત કરે છે, વાળની લંબાઈ વધારે છે અને વાળને ખરતા રોકે છે. બ્રાહ્મીમાં રહેલું આલ્કલોઇડ વાળના શાફ્ટમાં પ્રોટીનને બાંધે છે, વાળને મજબૂત અને ઘના બનાવે છે. જરૂરી નથી કે આ બધી જ વસ્તુઓ તમારે શેમ્પૂમાં ઉમેરવી જોઈએ. તમે વાળની તકલીફ અનુસાર વસ્તુઓની માત્રા વધારી શકો છો અને જો કઈ વસ્તુ અવેલેબલ ના હોય તો એને તમે સ્કીપ પણ કરી શકો છો. લીલા મૂગ કેલ્શિયમ, ફાઇબર, વિટામિન બી અને વિટામિન સી થી ભરપૂર છે, જે સ્કેલ્પને પોષણ આપે છે અને વાળની લંબાઈ વધારે છે. લીલા મગ માથાને સારી રીતે સાફ કરે છે. લીલા મગનો પાવડર 25 ગ્રામ લેવાનો છે. તજ માથામાં સર્ક્યુલેશન વધારે છે. તે એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ પણ છે. તજથી વાળનું ખરવાનું ઓછું થઈ જાય છે. શેમ્પૂ બનાવતી વખતે એ મિશ્રણમાં 25 ગ્રામ તજનો પાવડર જરૂરથી ઉમેરજો. 25 ગ્રામ ચંદનનો પાવડર પણ એડ કરવાનો છે.
ચંદન વાળને નુકસાનથી બચાવે છે અને વાળને હાઇડ્રેટ રાખે છે. ચંદન વાળને ચમકદાર પણ બનાવે છે. આ સિવાય તમે એમાં એક મોટી ચમચી માર્શમેલો રૂટ, એક મોટી ચમચી કેમોમાઇલ, મીઠા લીમડાના પાંદડાનું ચૂરણ, એક ચમચી ફ્લેક્સીડ અને કુવારપાઠું પણ ઉમેરી શકો છો. કુવારપાઠું ડ્રાય ફોર્મમાં નથી મળતું, માટે શેમ્પૂ વાપરતી વખતે કુવારપાઠાની જેલને પાણી ઉમેરીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી એમાં તમે ઉમેરી શકો છો. આ સિવાય એમાં લવિંગ, ભૃંગરાજ, મેંદી, દાડમની છાલ, હરડે અને અશ્વગંધા પણ ઉમેરી શકો છો. જો તમારા વાળ ઓઇલી હોય તો તમે ઓટમીલ પાવડર પણ ઉમેરી શકો છો. શેમ્પૂ બનાવતી વખતે એક વસ્તુનું ધ્યાન રાખજો, મગ અને કડવો લીમડો વધારે માત્રામાં ઉમેરવાથી એ વાળને નુકસાન કરી શકે છે, કેમ કે એ આલ્કલાઇન બેઝડ છે. બધા ડ્રાય પાવડરને મિક્સ કરીને તમે વર્ષભર સાચવી શકો છો. જ્યારે વાળને શેમ્પૂ કરવાનું હોય ત્યારે આગલી રાતે 2 થી 3 ચમચી પાવડરને પાણીમાં પલાળીને રાખજો. બીજે દિવસે 10 થી 15 મિનિટ આ પાણીને ઉકાળો. ત્યાર પછી એને ગાળી લો. એમાં તમે એલોવેરા જેલ વોટર પણ ઉમેરી શકો છો. જ્યારે આ શેમ્પૂ ગરમ હોય ત્યારે એમાં કેટલાક આવશ્યક તેલ જેવા કે લવંડર, મેંદી અથવા તો લોબાનના કેટલાક ટીપા પણ ઉમેરી શકો છો. આ મિશ્રણ શેમ્પૂ કરવા માટે બિલકુલ તૈયાર છે. વાળને ભીના કરી એમાં 5 મિનિટ સુધી શેમ્પૂ લગાવીને રાખી મૂકજો. ધોયેલા વાળ સુકાઈ જાય ત્યાર પછી જ એને કોમ્બ કરજો. સારા રિઝલ્ટ માટે અઠવાડિયામાં એક વખત આ શેમ્પૂનો ઉપયોગ જરૂરથી કરજો. વાળ માટે અને હેલ્થ માટે ઉપયોગી વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પ્લીઝ લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરીને ડાયટ, યોગા અને આયુર્વેદા ચેનલને સપોર્ટ કરજો. નવા વિડીયો સૌથી પહેલા જોવા માટે બેલ આઇકોન જરૂરથી દબાવજો. થેન્ક યુ. ટેક કેર.